હેલો ખેડૂત મિત્રો, કેમ છે બધા ખેડૂત મિત્રોને? તો તમારે કોઈ પણ વસ્તુ લેવી કે વેચવી હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને પાછા આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ નવો વિડીયો આવેલો તો તમારા મોબાઈલમાં જોવા મળે. તો મિત્રો, નંબર 1 ઉપર પહેલી વેતરી ભેંસ વેચવા માટે આવેલી છે. તો આપણે તેના વિશે માહિતી, ફોટા અને વિડીયો જોઈશું. તો તમે જોઈ જવો છો, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે, પહેલી વેતરી ભેંસ છે. તો મિત્રો, આ ભેંસમાં તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે, ક્યાંય પણ પ્રકારનો ફોલ્ટ નથી. સારામાં સારી ભેંસ છે. આંચળ વરાક ગરમીની ફૂલ જવાબદારી આપવામાં આવશે અને આ ભેંસ મનુભાઈને વેચવાની છે. અત્યારે હાલમાં વિયાવાની વાત કરીએ તો પહેલું વેતર છે અને 20 થી 25 જમણની વાર છે આ ભેંસની વિયાવાની. તો મનુભાઈને આ ભેંસ વેચવાની છે. લંબાઈ ઊંચાઈ પૂરેપૂરી છે, હાઈટ લંબાઈ. તો ભેંસમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એવી મોટી ભેંસ છે. તો મિત્રો, આ ભેંસ મનુભાઈને વેચવાની છે. આ ભેંસ ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે ઉમરાળા, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ. તો મિત્રો, તાલુકો જિલ્લો જુનાગઢની અંદર ઉમરાળા ગામમાં મનુભાઈને આ ભેંસ વેચવાની છે. તો મિત્રો, આપણે કિંમતની વાત કરવી તો કિંમત છે 90,000 અને આ 90,000 રૂપિયા કિંમત કોઈ ફિક્સ કિંમત નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો આ ભેંસ લેવા માટે મનુભાઈને કોન્ટેક્ટ કરો. મનુભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 1 ઉપર તમને જોવા મળશે. 83 20 000 વાળો કોન્ટેક્ટ નંબર મનુભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો મિત્રો, નંબર 2 ઉપર પણ ભેંસ વેચવા માટે આવેલી છે. તો તમે જોઈ શકશો ફોટાની અંદર. તો આ પણ જાફરાબાદી ભેંસ છે ઓરિજિનલ, અને આ ભેંસ કલ્પેશભાઈને વેચવાની છે. આ ભેંસમાં તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે. આંચળ વરાક ગરમીની ફૂલ જવાબદારી આપવામાં આવશે. સાવચેતી કોઈ પણ વ્યક્તિને દુવા દેશે અને આ ભેંસમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તો મિત્રો, આ ભેંસ પણ 10 થી 12 જમણની અંદર આ ભેંસ વયા જશે અત્યારે. તો મિત્રો, આ કલ્પેશભાઈને વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. મિત્રો, આપણે વાત કરવી કે આ ભેંસ ક્યાં જોવા મળે તેની. તો મિત્રો, ગામ છે રાજુલા, તાલુકો પણ રાજુલા અને જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાની અંદર રાજુલા ગામમાં આ ભેંસ કલ્પેશભાઈને વેચવાની છે ફૂલ ગેરંટી સાથે. તો મિત્રો, આપણે હવે કિંમતની વાત કરવી તો કિંમત રાખેલી છે 75,000 રૂપિયા અને આ કિંમત પણ ફિક્સ નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે. તો તમને કલ્પેશભાઈ કિંમતની અંદર ફેરફાર કરી આપશે. તો કલ્પેશભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 2 ઉપર તમને જોવા મળશે. 93 20 93 270 વાળો કોન્ટેક્ટ નંબર કલ્પેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે. 93 270 વાળો કોન્ટેક્ટ નંબર. તો જે ભાઈને આ ભેંસ લેવું હોય તે ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 2 ઉપર કલ્પેશભાઈને ફોન કરે. હવે મિત્રો, નંબર 3 ઉપર ગાય વેચવા માટે આવેલી છે. તમે ફોટાની અંદર જોઈ શકશો, સારામાં સારી ગાય છે, ભૂરી ગાય છે. સાવ સોજી ગાયમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આંચળ વરાક અને ગરમીની ફૂલ જવાબદારી આપવામાં આવશે. ચારે આંચળ એક સરખા અને સાવ સોજી ગાય છે. તો મિત્રો, આ ગાય સુરેશભાઈને વેચવાની છે. મિત્રો, આપણે વાત કરીએ કે ગાયના વિયાવાની વાત તો ગાય 8 થી 12 જમણની અંદર ગાય વિયાય છે ફૂલ વેતર ઉપર ત્યારે ગાય છે. અને મિત્રો, દૂધની વાત કરવી તો દૂધ 7 થી 8 લીટરની ફૂલ ગેરંટી સુરેશભાઈ આપ્યો છે. 8 લીટર દૂધ દોઈ લેવાનું ગાયને. આગલા વેતરમાં 7 લીટર દૂધ હતું, એટલે આ વેતરમાં 8 લીટર દૂધ છે અને આ ગાય સુરેશભાઈને વેચવાની છે. તો મિત્રો, ગાય ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે ગુંજારા, તાલુકો ધંધુકા અને જિલ્લો અમદાવાદ. તો મિત્રો, અમદાવાદ જિલ્લાની અંદર ધંધુકા તાલુકો આવેલો છે અને આ તાલુકાની અંદર ગુંજારા ગામમાં સુરેશભાઈની આ ગાય વેચવાની છે. તો મિત્રો, આપણે કિંમતની વાત કરવી તો કિંમત 35,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ ફિક્સ નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે. કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, આ ગાય લેવી તે સુરેશભાઈને કોન્ટેક્ટ કરે. સુરેશભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 3 ઉપર તમને જોવા મળશે. 98 343 વાળો કોન્ટેક્ટ નંબર સુરેશભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જે ભાઈને આ ગાય લેવી તે સુરેશભાઈને કોન્ટેક્ટ કરે. તો મિત્રો, હવે નંબર 4 ઉપર જે ગાય વેચવા માટે આવેલી છે. તો તમે ફોટાની અંદર જોઈ શકશો, ઓરિજિનલ એચએફ જર્સી કાળી ગાય જર્સી છે બોડી. તો મિત્રો, આ જર્સી જયપાલભાઈને વેચવાની છે. તો મિત્રો, જર્સીમાં તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે. ચારે આંચળ એક સરખા અને એક સરખું ચારેય આંચળમાં દૂધ આવે છે. આંચળ વરાક અને ગરમીની તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે. જર્સીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સારામાં સારી જર્સી છે અને આ જર્સી જયપાલભાઈને વેચવાની છે. અત્યારે હાલમાં વીણી ગઈ છે અને 9 લીટર દોઈ લેવાની દૂધની ફૂલ ગેરંટી 9 લીટર દૂધ જર્સી આપે છે. તો મિત્રો,
આ જર્સી જયપાલભાઈને વેચવાની છે। તો મિત્રો આપણે જર્સી ક્યાં જોવા મળે તેની વાત કરવી તો ગામ છે સણોસરા ગામ છે, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર। તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચોટીલા તાલુકો આવેલો છે અને આ ચોટીલા તાલુકાની અંદર સણોસરા ગામમાં જયપાલભાઈને આ ગાય વેચવાની છે। મિત્રો કિંમતની વાત કરવી તો કિંમત રાખેલી છે 45,000 રૂપિયા અને આ 45,000 રૂપિયા કોઈ ફિક્સ નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે। કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે। તો મિત્રો આ ગાય લેવી હોય તો જયપાલભાઈનો કોન્ટેક્ટ કરે। જયપાલભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 4 ઉપર તમને જોવા મળશે। 97 259 વાળો કોન્ટેક્ટ નંબર જયપાલભાઈનો કોન્ટેક્ટ નંબર છે। તો જે ભાઈને આ ગાય લેવી હોય તે જયપાલભાઈને કોન્ટેક્ટ કરે। હવે મિત્રો નંબર 5 ઉપર 2 એચએફ ગાયો એક જ માલિકની વેચવા માટે આવેલી છે। તો તમે ફોટાની અંદર જોઈ શકશો, જો આ કાળી જર્સી ગાય છે આ અત્યારે હાલમાં ગાપડી છે અને 2 થી 3 જમણની અંદર ગાય વીણે જાય છે, ફૂલ વેતર ઉપર આવી ગઈ છે ગાય। તો મિત્રો આ ગાય લાભુભાઈને વેચવાની છે। તો આ ગાયમાં તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે, આંચળવાળા ગરમીની ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ગાયમાં ફોલ્ટ નથી, સારામાં સારી ગાય છે। તો આ ગાય લાભુભાઈને વેચવાની છે અને સાથે સાથે આ લાભુભાઈને એક બીજી એચએફ જર્સી સફેદ કલરની ગાય વેચવાની છે। તમે ફોટાની અંદર જોઈ શકશો, આ તમે ફોટાની અંદર જોઈ શકશો જે ગાય વીણાઈ ગઈ છે। તો મિત્રો આ ગાય પણ લાભુભાઈની જ છે। તો કાળા આંચળ છે, આંચળવાળા ગરમીની તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે અને અત્યારે હાલમાં વીણાઈ ગઈ છે, સાવ સોજી કોઈ પણ વ્યક્તિને દોવા દેશે। તો મિત્રો આ બંને ગાયો લાભુભાઈને વેચવાની છે, સસ્તી અને સારી ગાયો છે, દૂધમાં તમને ફૂલ જવાબદારી આપવામાં આવશે। તો મિત્રો આ ગાયો ક્યાં જોવા મળે તેની વાત કરવી તો મિત્રો ગામ છે મૂલસન ગામ છે, તાલુકો મહેસાણા અને જિલ્લો પણ મહેસાણા। તો મિત્રો મહેસાણા જિલ્લાની અંદર મૂલસન ગામમાં લાભુભાઈને આ બંને જર્સી ગાય વેચવાની છે। તો મિત્રો કિંમતની વાત કરવી તો કિંમત બંનેની 65,000 રૂપિયા રાખેલી છે। એક ગાયની 65,000 અને બીજી ગાયની 65,000 અને આ કિંમત પણ ફિક્સ નથી, અંદાજિત કિંમત મેકવામાં આવી છે। કિંમતની અંદર તમને ફેરફાર કરી આપવામાં આવશે। તો મિત્રો જે ભાઈને આ ગાય લેવી હોય તે લાભુભાઈને કોન્ટેક્ટ કરે। લાભુભાઈનો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનની અંદર નંબર 5 ઉપર આપેલો છે, 97 261 વાળો કોન્ટેક્ટ નંબર લાભુભાઈનો કોન્ટેક્ટ નંબર છે। તો જે ભાઈને આ ગાય લેવી હોય તે લાભુભાઈને કોન્ટેક્ટ કરે। તો મિત્રો તમારે પણ કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જાહેરાત આપી હોય તો મારો વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે, 63 53 61 વાળા નંબરમાં આડો મોબાઈલ રાખી 3-4 ફોટા અને 1-2 મિનિટનો વિડીયો બનાવીને વિડીયો મોકલો। વિડીયો મોકલ્યા બાદ 24 કલાકની અંદર યુટ્યુબમાં ફ્રી જાહેરાત કરવામાં આવશે। જાહેરાત કરવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ મફતમાં અમે જાહેરાત કરી આપીશું। તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પાસ આવેલા બેલ આઇકનને પ્રેસ કરો।